વેકેશનના ટ્યુશન ક્લાસ ચાલી રહ્યા હતા અને એમાં ખાસ કરીને 11-12 છોકરાઓ જે ક્લાસની તૈયારી કરી રહ્યા હતા તેને જ કારણે આ ગંભીર ઘટના બની છે અને ત્યાં જે આગજની થઈ અને એમાંથી એ લોકો બહાર નથી નીકળી શક્યા અને લગભગ 18 જેટલા છોકરાનું અંદર ડેથ થઈ છે. ખૂબ ગંભીર ઘટના છે અને પરિવાર સાથે પણ અમારી સંવેદના છે. તંત્ર દ્વારા રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે અને અત્યારે પણ સીએમ સાહેબ પણ આવી રહ્યા છે અને કોઈ જવાબદાર હશે એ છોડાશે નહીં. દર્શાવેલ ફાયર સેફ્ટીના સાધનો અપાતા હતા એવી પણ ફરિયાદો સ્થાનિકો કરી રહ્યા છે. શું ઘણી બધી નોટિસો અપાઈ છે, ઘણી બધી વખત આપણે ફાયર સેફ્ટીના જ્યારે ઘટના બને છે ને ત્યારે આપણે એકદમ બધા જાગૃત થઈ જઈએ છીએ પછી ભૂલી જતા હોય છે. એટલે આ વખતે મને એમ લાગે છે કે પ્રજા પણ પોતે જાગૃત થઈને પોતે જે બિલ્ડિંગમાં જ્યાં જતા હોય બાળકોને મૂકતા હોય ત્યાં પોતે પણ સ્વયંભૂ તપાસ કરી લે કે અહીંયા ફાયર સેફ્ટીના સાધનો છે. ઘણીવાર તો એવું પણ જોવા મળે છે કે ફાયર સેફ્ટીના સાધનો હોય પણ એ ચાલતા નહીં હોય, તો એને બદલે લેટેસ્ટ ઇક્વિપમેન્ટ આવે અને એની સાથે, કારણ કે અમે પણ એટલી જવાબદાર વ્યક્તિ તરીકે અમે સુરત જેવા આવા મોટા શહેરને, ફાસ્ટ ગ્રોઈંગ થતા શહેરને. બિલકુલ, તો દર્શના જરદોશે ચોક્કસ એવું માન્યું કે ક્યાંક ને ક્યાંક ચૂક રહી ગઈ છે. કોંગ્રેસ નેતા અર્જુન મોઢવાડિયા શું કહી રહ્યા છે આવું સાંભળીએ.